હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે 27 માર્ચના મહત્ત્વના કરંટ અફેર વિશે ચર્ચા કરશું અને તમારી એક્ઝામને અનુલક્ષીને દરેક મહત્ત્વના મુદ્દા છે ક્લિયર કરવાનો પ્રયત્ન કરશું. આ વિડીયો તમને જીપીએસસી અને ગૌણ સેવાની બધી જ પરીક્ષાઓ માટે ઉપયોગી થશે. તેમજ જો તમે તલાટી, જુનિયર ક્લાર્ક અને બીજ સચિવાલય જેવી પરીક્ષાની તૈયારી કરતા હોય તો એમાં પણ આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી બનશે. તો એન્ડ સુધી વિડીયોને મારી સાથે જોતા રહેજો. શરૂ કરીએ આજનો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સૌને રિક્વેસ્ટ કરીશ કે વિડીયોને લાઇક કરી સપોર્ટ જરૂર કરતા રહેજો. આપના મિત્રોની સાથે શેર કરતા રહેજો વિડીયોને, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો નીચે આપેલું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિડીયોમાં સારી કમેન્ટો કરી પ્રોત્સાહિત કરતા રહેજો આવા ને આવા વિડીયો તમારા માટે બનાવવા માટે. શરૂ કરીએ આજનો 27 માર્ચના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલી ઇસરો અને ડીઆરડીઓએ સેટેલાઇટ લોન્ચિંગ તાજેતરમાં 1 એપ્રિલના રોજ કરશે. તો એના વિશે થોડીક વિગત જોઈ લઈએ કે કયા સેટેલાઇટ લોન્ચ થશે, બરાબર. તો અને શેના માટે છે, તો સૌથી પહેલી વાત કરીએ શેના માટે છે તો કે આતંકી ગતિવિધિઓ પર નજર નાખવા માટે, બરાબર. નજર રાખવા માટે આતંકી ગતિવિધિઓ છે એના ઉપર નજર રાખવા માટે ઇસરો અને ડીઆરડીઓ, બરાબર, આ બંને ભેગા મળીને 1 એપ્રિલના રોજ સેટેલાઇટ એટલે કે ઉપગ્રહ લોન્ચ કરશે, બરાબર. 1 એપ્રિલ 2019ના રોજ ક્યાંથી લોન્ચ કરશે તો કે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા ખાતે આવેલું સતીશ ધવન સ્પેસ સેન્ટર છે ત્યાંથી કુલ કેટલા ઉપગ્રહ છોડશે તો કે 29. હવે આ 29 ભારતના હશે નહીં, બરાબર. ભારતનો માત્ર આમાં કેટલા એક સેટેલાઇટ છે, કયો? એમીસેટ, બરાબર. એમીસેટ નામનો સેટેલાઇટ છે ભારતનો. બાકી જુદા જુદા દેશોના 28 સેટેલાઇટ છે, બરાબર, જે આંધ્રપ્રદેશના શ્રીહરિકોટા સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી લોન્ચ કરવામાં આવશે. અને કોના દ્વારા? ઇસરો અને ડીઆરડીઓ બંને મળીને આ સેટેલાઇટ લોન્ચ કરશે, બરાબર. ઇસરો અને ડીઆરડીઓ વિશે પણ આપણે માહિતી હમણાં જોઈએ, પણ એ પહેલાં થોડીક વાત કરી લઈએ. કયા રોકેટ લોન્ચ વ્હીકલની મદદથી આ છે લોન્ચ કરવામાં આવશે તો કે PSLV C-45, બરાબર. PSLV C-45 નામના રોકેટની મદદથી છે લોન્ચ કરવામાં આવશે, બરાબર. તો વ્હીકલનું નામ પણ યાદ રાખવાનું છે. PSLVનું પૂરું નામ પણ ઘણી વખત પૂછાતું હોય છે, તો યાદ રાખી લેવાનું છે. પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, બરાબર. પોલાર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ, બરાબર. એવી જ રીતે GSLV છે. GSLVનું પૂરું નામ મને નીચે કોમેન્ટમાં લખીને જણાવો, બરાબર. GSLV છે. GSLVનું પૂરું નામ તમારે કોમેન્ટમાં લખીને કહેવાનું છે. ત્યાર પછી આ વર્ષ 2019નું કેટલામું લોન્ચિંગ બનશે તો કે વર્ષ 2019નું બીજું લોન્ચિંગ બનશે, બરાબર. કેટલામું? બીજું લોન્ચિંગ. હવે બીજો પ્રશ્ન એ થાય, પહેલું લોન્ચિંગ કયું હતું તો માઇક્રોસેટ નામનો ઉપગ્રહ લોન્ચ કરેલો હતો, બરાબર. ઇસરોએ કયો? માઇક્રોસેટ નામનો ઉપગ્રહ જાન્યુઆરી-ફેબ્રુઆરી દરમિયાન લોન્ચ કરેલો હતો. ત્યાર પછીની વાત કરીએ તો સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી કેટલામું લોન્ચિંગ થશે તો કે 71મું. માઇક્રોસેટનું કેટલામું હતું આપણે ત્યારે પણ જોયું હતું, 70મું લોન્ચિંગ હતું. તો અત્યારે આ વર્ષ 2019નું બીજું જ લોન્ચિંગ છે, બરાબર. તો કેટલામું થશે? 71મું, બરાબર. 71મું લોન્ચિંગ થશે સતીશ ધવન સ્પેસ સેન્ટર ખાતેથી. હવે વાત કરીએ ઇસરો વિશે, થોડીક માહિતી મેળવીએ તો ઇસરોનું પૂરું નામ શું છે? ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન. ત્યાર પછી સ્થાપના ક્યારે થઈ હતી? 15 ઓગસ્ટ 1969માં. અધ્યક્ષ કોણ છે અત્યારે? કે શિવાનજી છે હાલમાં અધ્યક્ષ છે. ત્યાર પછીની વાત કરીએ તો વડું મથક ક્યાં આવેલું છે? કર્ણાટકના બેંગ્લોર ખાતે, બરાબર. બેંગ્લોરમાં વડું મથક છે. ક્યાં આવેલું છે? કર્ણાટકમાં. ત્યાર પછીની વાત કરીએ તો ડીઆરડીઓ વિશે. ડીઆરડીઓનું પૂરું નામ શું થાય છે? ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. ડિફેન્સ રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન, ડીઆરડીઓનું પૂરું નામ. સ્થાપના ક્યારે થઈ હતી? 1958માં. હાલમાં અધ્યક્ષ કોણ છે? જી સતીશ રેડ્ડી ચેરમેન છે હાલમાં. ત્યાર પછીની વાત કરીએ તો થકાલું છે ડીઆરડીઓનું, બરાબર. તો આટલી માહિતી છે તમારે યાદ રાખવાની થાય છે ડીઆરડીઓ અને ઇસરો વિશે, બરાબર. તો
આ પણ મગજમાં બેસાડી લેવાનું છે. ઇસરો અને DRDOની માહિતી ક્યારેક ને ક્યારેક એક્ઝામમાં કંઈક ને કંઈક પૂછાઈ જતું હોય છે. ક્યારેક સ્થાપના પૂછાઈ જાય, ક્યારેક અધ્યક્ષ અથવા તો ચેરમેન કોણ છે એવો પ્રશ્ન નીકળી જાય, ક્યારેક હેડક્વાર્ટર ક્યાં આવેલું છે એવું પણ પૂછાતું હોય છે. હવે વાત કરીએ ફિલ્મફેર એવોર્ડ વિશે. તો તાજેતરમાં જ 2019ના ફિલ્મફેર એવોર્ડ છે, બરાબર, એનાઉન્સ થઈ ગયેલા છે. તો કોને કોને શું શું મળેલું છે એમાંથી જે અગત્યનું છે એ આપણે યાદ રાખશું. એક તો બેસ્ટ એક્ટર અગત્યનું હોય મેલ ફિમેલમાં, બરાબર. પછી શ્રેષ્ઠ ફિલ્મ કઈ છે, બરાબર, એ 2 કેટેગરીની અંદર આપણે યાદ રાખશું. એક છે લોકપ્રિય કેટેગરીમાં શ્રેષ્ઠ ફિલ્મ કઈ છે અને બીજી છે ક્રિટિક્સ કેટેગરી, બરાબર. ત્યાર પછી લાઈફ ટાઈમ અચીવમેન્ટ કોને મળેલો છે, હેમા માલિનીને. અને બેસ્ટ મ્યુઝિક આલ્બમ કઈ ફિલ્મને મળેલો છે, તો કે પદ્માવતને, બરાબર. હવે વાત કરીએ બેસ્ટ એક્ટરની. બેસ્ટ એક્ટર છે, બરાબર, બેસ્ટ એક્ટર ફિમેલનો એવોર્ડ મળેલો છે આલિયા ભટ્ટને કઈ મૂવી માટે, રાઝી માટે, બરાબર. બેસ્ટ એક્ટર ફિમેલમાં આલિયા ભટ્ટને રાઝી માટે મળેલો છે. ત્યાર પછી બેસ્ટ એક્ટર મેલની અંદર મળેલો છે રણબીર કપૂરને, અને કઈ ફિલ્મ માટે, સંજુ માટે. ત્યાર પછીની વાત કરીએ તો શ્રેષ્ઠ ફિલ્મ જે છે લોકપ્રિય કેટેગરીમાં એ કઈ છે, રાજી. ત્યાર પછીની વાત કરીએ તો ક્રિટિક્સ કેટેગરીમાં શ્રેષ્ઠ ફિલ્મ કઈ હતી, તો કે અંધાધૂંધ, બરાબર. તો આટલી વસ્તુ છે જે આમાંથી તમારે યાદ રાખવાની છે, બરાબર. એના પછીની વાત કરીએ એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સ 2019નો તાજેતરમાં જાહેર કરવામાં આવેલો છે. તો એના વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો તાજેતરમાં કોણે જાહેર કરેલો છે, વર્લ્ડ ઇકોનોમિક ફોરમે. યાદ રાખજો, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ દ્વારા છે, WEF દ્વારા છે આ એનર્જી ટ્રાન્ઝિશન ઇન્ડેક્સની રેન્કિંગ જાહેર કરવામાં આવેલી. આ યાદીની અંદર કુલ કેટલા દેશોનો સમાવેશ થયેલો, તો આ રેન્કિંગમાં 115 દેશોનો સમાવેશ હતો. 115 દેશોનો સમાવેશ થયેલો હતો. એમાં ભારતનો ક્રમ કેટલામાં આવ્યો, 76મો, 76. આ યાદીમાં ભારતનો ક્રમ કેટલામો છે, 76મો. એક તો રેન્કિંગ કોના દ્વારા જાહેર થઈ યાદ રાખવાનું છે, WEF, વર્લ્ડ ઇકોનોમિક ફોરમ. બીજું ભારતનો ક્રમ કેટલામો છે, 76માં. બધું જ IMP છે, કાંઈ બી પૂછાઈ શકે આમાંથી. ત્યાર પછી પહેલો, બીજો અને ત્રીજો ક્રમ પણ યાદ રાખવાનો છે. તો પહેલા ક્રમે કોણ હતું આ યાદીમાં, સ્વીડન. બીજા ક્રમે હતું સ્વિટ્ઝરલેન્ડ અને ત્રીજા ક્રમે છે નોર્વે, બરાબર. તો આટલી વસ્તુ છે જે તમારે આમાંથી યાદ રાખવાની બને છે, બરાબર. પહેલા ક્રમે છે સ્વીડન, બીજા ક્રમે સ્વિટ્ઝરલેન્ડ, ત્રીજા ક્રમે નોર્વે, બરાબર. તો આટલી વસ્તુ તમારે વ્યવસ્થિત રીતે યાદ રાખવાની છે. ઇન્ડેક્સ કોણે જાહેર કરેલો, વર્લ્ડ ઇકોનોમિક ફોરમે. ભારતનો નંબર કેટલામો છે, 76મો. પહેલા નંબરે સ્વીડન, બીજા નંબરે સ્વિટ્ઝરલેન્ડ, ત્રીજા નંબરે નોર્વે. કુલ કેટલા દેશો હતા એવું પણ પૂછાય, તો 115. ત્યાર પછી વાત કરીએ ગ્લોબલ ટીચર પ્રાઇઝ વિશે. તો ગ્લોબલ ટીચર પ્રાઇઝ છે તાજેતરમાં કોને મળેલું છે, તો ગણિત શિક્ષક અથવા તો વિજ્ઞાનના શિક્ષક કહી શકો, બરાબર, સાયન્સ ટીચર કહી શકો. તો કોને મળેલો છે, પીટર તબીચીને, બરાબર. પીટર તબીચીને વર્ષ 2019નો ગ્લોબલ ટીચર પ્રાઇઝ છે, બરાબર, એનાયત કરવામાં આવેલો છે. કયા દેશના છે એવું પણ પૂછાય પ્રશ્નમાં, તો કેન્યાના છે, યાદ રાખશું, બરાબર. કેન્યા. પીટર તબીચી કયા દેશના છે, તાજેતરમાં ગ્લોબલ પ્રાઇઝ વિનર પીટર તબીચી કયા દેશના છે એવો પ્રશ્ન પૂછાય, બરાબર. તો કયા દેશના છે, કેન્યાના. કેટલું ઇનામ મળેલું એવું પણ પૂછાય, તો $1 મિલિયન આપવામાં આવે છે. ગ્લોબલ ટીચર પ્રાઇઝના ઇનામ રૂપે શું આપવામાં આવે છે, $1 મિલિયન, બરાબર. $1 મિલિયન આપવામાં આવે છે. 1 મિલિયન એટલે કેટલું થાય, 10 લાખ, બરાબર. 10 લાખ. 1 મિલિયન એટલે કેટલું થાય, 10 લાખ, બરાબર. તો એ પણ યાદ રાખજો, $10 લાખ ઇનામ આપવામાં આવેલું હતું. ત્યાર પછીની વાત કરીએ તો આ કોના દ્વારા આ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે, તો યુનાઇટેડ કિંગડમ દ્વારા છે આ પુરસ્કાર એનાયત કરવામાં આવે છે. અને આ પુરસ્કારની શરૂઆત ક્યારથી થઈ હતી એવું પણ પૂછાય, તો વર્ષ 2015માં સૌથી પહેલો પુરસ્કાર આપવામાં આવેલો હતો. ઓકે ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોમાં આટલું રાખશું. વિડીયો સારો લાગેલો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો, આપના મિત્રોની સાથે શેર કરી દેજો, અને જો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલો બેલ સિમ્બોલ જરૂર દબાવજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર્સ સાથે મળતા રહીશું. ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી.